મિત્રો આ બાઇક વેચવાનું છે 2021 નું મોડેલ છે મિત્રો, અને ચાલેલું છે 30,000 કિલોમીટર। અને મિત્રો હાલની તારીખમાં બાઇકની કિંમત તો તમને ખબર હશે, 85,000 આજુબાજુ કિંમત છે એચએફ ડિલક્સ ની। એક જ હાથે વપરાયેલું વન ઓનર બાઇક છે। તો મિત્રો તમે જોઈ શકો સેલ સ્ટાર્ટ છે કમ્પ્લીટ, બરોબર। અને આ બાઇક નો અવાજ તમે સાઉન્ડ પણ સાંભળી શકો છો। તો મિત્રો બાઇકમાં કોઈ ફોલ્ટ નથી, જેને પણ લેવું હોય તાત્કાલિક આ નંબર માથે સંપર્ક કરે જે સ્કીમ ઉપર આવેલો છે। અને હા, ખોટી વાતો કરવા ના ફોન કરતા, વન ઓનર છે, 30,000 કિલોમીટર ચાલેલું છે, બાઇકમાં કશું ફોલ્ટ નથી। આ પણ તમને કહી દઉં, ભાભર તાલુકામાં મળી જાય છે। બાઇક લેવું હોય એને કોન્ટેક્ટ કરે, 60,000 રૂપિયા કિંમત, ઓછી નહીં થાય મારા મિત્રો, કશું ફોલ્ટ જ નથી એકનોય। બસ બસ।